फ्रेंड्स, આજની આપણી રેસીપી હરિદ્વારનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે। हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल एन्जॉय ट्रेडिशनल रेसिपीज। आज આપણે નાના મોટા સૌને પસંદ પડે એવી સૂકી મગની દાળ બનાવીશું। આ દાળ ખૂબ જ એનર્જેટિક છે, તે શરીરની ઘણી બધી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે। એના ફાયદાઓ વિશે આપણે જાણીશું, તેથી વિડીયોને એન્ડ સુધી જોજો। ને જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો। ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ। ફ્રેન્ડ્સ, સૂકી મગની દાળ બનાવવા માટે મેં અહીં પીળી મગની દાળ લીધી છે। આ દાળ છોડા વગરની લીધી છે અહીં આપણે, અને એકદમ ફ્રેશ દાળ છે। આ દાળને આપણે લગભગ 2 થી 3 કલાક સુધી પાણીમાં પલાળી લઈશું અને ત્યારબાદ આપણે એને બનાવીશું। ફ્રેન્ડ્સ, મગની દાળને મેં સ્વચ્છ પાણીથી ધોઈને લગભગ 3 કલાક સુધી પલાળીને રાખી હતી। આ રીતે દાળ આપણી સરસ ફૂલી ગઈ છે। તો ચલો હવે આપણે રેસીપી શરૂ કરીએ। ફ્રેન્ડ્સ, મગની દાળ બનાવવા માટે મેં અહીં ફ્રાય પેન મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે। ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે। તો ચાલો હવે આપણે સૌપ્રથમ એમાં તેલ એડ કરીશું। આ તેલ અહીં મેં લગભગ 4 ચમચી જેટલું લીધું છે। આ દાળ આપણે સૂકી બનાવવાની હોવાથી થોડું તેલ જરા સરખું જ જોઈશે। આપણું તેલ અહીં ગરમ થઈ ગયું છે। તો હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જીરું એડ કરીશું। જીરું આપણું ક્રેકલ થઈ ગયું છે। તો હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું। હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન હળદર એડ કરીશું। ત્યારબાદ આપણે એમાં 1/2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું। હવે એમાં આપણે સ્વાદ મુજબ નમક એડ કરીશું। નમક આપણે ખૂબ જ સાચવીને એડ કરવાનું છે, કારણ કે આ દાળ આપણે સૂકી બનાવવાના છે, તેથી નમક આપણને ઓછું જોઈશે। હવે આપણે આ બધો મસાલો સાતળી લઈશું આ રીતે। ત્યારબાદ આપણે એમાં મગની દાળ જે આપણે ધોઈને કોરી કરી લીધી છે તે એડ કરીશું। પીળી મગની દાળમાં ફાઇબર્સ, મિનરલ્સ, એન્ટીઓક્સિડન્ટ્સ તેમજ એનર્જી રહેલા છે। એમાં પ્રોટીનનું પ્રમાણ વધારે માત્રામાં રહેલું છે। આ દાળ ડાયજેશનમાં ખૂબ જ મદદ કરે છે, તેમજ કોન્સ્ટિપેશન પણ દૂર કરે છે। આ દાળ કોલેસ્ટ્રોલ લેવલને પણ ઓછું કરે છે, તેમજ બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરે છે। હવે આપણે મસાલો સરસ રીતે દાળમાં મિક્સ કરી લઈશું આ રીતે। આ દાળ આપણે સ્લો ફ્લેમ પર જ બનાવવાની છે અને ઢાંકીને લગભગ 15 થી 20 મિનિટ સુધી આપણે એને થવા દઈશું। હવે એમાં પાણી ખૂબ જ સાચવીને એડ કરીશું આપણે। દાળ ડૂબે એટલું જ પાણી આપણે આમાં લેવાનું છે। જો જરૂર લાગે તો ફરીથી આપણે પાણી આમાં એડ કરીશું। અત્યારે આપણે
આ દાળના લેવલનું જ પાણી, દાળ ડૂબી જાય એટલું જ પાણી આમાં લેવાનું. પાણી આમાં ખૂબ જ ઓછું જોઈશે આપણને. જો જરૂર લાગશે તો આપણે પછીથી થોડું આપણે ઉમેરીશું. હવે આપણે એને ઢાંકીને લગભગ 15થી 20 મિનિટ સુધી આ દાળને થવા દઈશું અને વચ્ચે એકાદ બે વાર આપણે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, લગભગ 5 મિનિટ થઈ ગઈ છે, તો ચાલો હવે આપણે દાળને એકવાર હલાવી લઈશું. દાળને આપણે વચ્ચેથી આ રીતે હલાવવાની નથી અને સાઈડથી આપણે આ રીતે હળવા હાથે હલાવવાની છે. આ રીતે હજી એમાં પાણીનો ભાગ છે, એને સરસ સૂકી થવા દઈશું. હજી એને ચડતા વાર લાગશે. થોડું પાણી આપણે એડ કરીશું. હજી સાધારણ લગભગ 2 થી 3 ચમચી જેટલું પાણી આપણે એડ કરીશું. ફરીથી આપણે એને ઢાંકીને થવા દઈશું. લગભગ 10 મિનિટ થઈ ગઈ છે, તો ચાલો હવે આપણે ચેક કરીએ કે આપણી દાળ ચડી ગઈ છે કે નહીં. પાણી લગભગ બધું બળી ગયું છે. આપણે ચેક કરી લઈશું આ રીતે. સહેજ હજી કચાશ છે દાળમાં, તો આપણે લગભગ 2 ચમચી જેટલું પાણી ફરીથી એડ કરીશું. એકદમ સાધારણ પાણી આપણે એડ કરીશું, 2 ચમચી. અને ફરીથી 2 થી 3 મિનિટ સુધી થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ચાલો હવે આપણે ચેક કરી લઈએ કે આપણી દાળ ચડી ગઈ છે કે નહીં. પાણી બધું બળી ગયું છે, દાળ આપણી સૂકી થઈ ગઈ છે એકદમ. આપણી દાળ સરસ રીતે ચડી ગઈ છે અને એકદમ રેડી થઈ ગઈ છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. આપણી દાળ રેડી છે, તો ચાલો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. દાળને આપણે ખૂબ જ સાચવીને બાઉલમાં લઈ લઈશું. એ ભાંગી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. દાળ આપણી ખૂબ જ ખીલી ખીલી છુટ્ટી બની છે એકદમ. હવે આપણે દાળને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. આ દાળ ઉપરથી તેલ રેડીને ખાવામાં આવે છે, ઉપયોગમાં લેવામાં આવે છે, કારણ કે એનાથી વાયુ નથી થતું. આ દાળ વાયડી ન પડે એના માટે જ ખાસ આપણે કાચું તેલ ઉમેરીને આપણે ખાઈશું. તે હું કાચું તેલ આમાં ઉમેરી રહી છું. એનાથી દાળનો સ્વાદ પણ વધી જશે અને દાળ વાયુ પણ નહીં કરશે. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે પણ ચોક્કસ ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઈક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. ઓકે, બાય, થેન્ક યુ.